હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. મસાલા ભરવાના સિઝનની શરૂઆત થઈ ગઈ છે. આજે હું તમારી સાથે શેર કરીશ ધાણા જીરું કેવી રીતે બનાવવું એની રેસિપી. ધાણા જીરું ઘરે બનાવવું એકદમ સરળ છે અને તેને બનાવીને તમે આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો ફટાફટ શરૂઆત કરી દઈએ. આને બનાવવાની ઇન્ગ્રીડિયન્ટ્સની ડિટેલ્સ અહીંયા મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી છે. ધાણા જીરું બનાવવા માટે આપણે સૂકા ધાણા અને જીરાને પહેલાં શેકી લઈશું. તો તેના માટે અહીંયા ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે. ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીને પેનને આ રીતના મૂકીશું. પેન સહેજ ગરમ થાય એટલે તેમાં 1 કપ સૂકા ધાણા એડ કરી દઈશું. અહીંયા ધાણાનો ઉપયોગ કરતાં પહેલાં તેને બરાબર અહીંયા સાફ કરી લીધા છે અને પછી તેનો ઉપયોગ કર્યો છે. તો આ રીતના આપણે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ચમચાની મદદથી હલાવતા જઈશું અને એને શેકીશું. યાદ રાખજો, ગેસની ફ્લેમને ફાસ્ટ નથી કરવાની. જો તમે ફાસ્ટ ફ્લેમ ઉપર શેકશો તો બધા ધાણા બળી જશે. તો આ રીતના સ્લો ટુ મીડિયમ ફ્લેમની વચ્ચે રાખીશું અને એને આ રીતના શેકીશું. એને શેકાતા બહુ વાર નહીં લાગે. અહીંયા વિડીયો લેવાનો છે એટલે ઓછી ક્વોન્ટિટીમાં ધાણાનો ઉપયોગ કર્યો છે એટલે એને 4 થી 5 મિનિટ જેવું જ લાગશે શેકાતા. પણ જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હોય તો તેને શેકાતા થોડી વાર લાગશે. જેમ ધાણા શેકાઈ જશે તેમ તેમાંથી સુગંધ આવવા માંડશે અને તેનો કલર સ્લાઇટલી ચેન્જ થઈ જશે એટલે તમને આઈડિયા આવશે કે ધાણા શેકાઈ ગયા છે. તો અહીંયા 4 થી 5 મિનિટ જેવું થયું છે અને તમે અહીંયા જોઈ શકો છો ધાણાનો કલર સેટ ચેન્જ થઈ ગયો છે અને એમાંથી સુગંધ પણ આવવા માંડી છે. આ સ્ટેજ ઉપર આપણા ધાણા શેકાઈને તૈયાર છે. આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આ ધાણાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને ઠંડા કરીશું. ત્યારબાદ સેમ પેનમાં જીરાને શેકી લઈશું. અહીંયા 1 કપ આખા ધાણાની સામે 1/4 કપ જીરાનો ઉપયોગ કર્યો છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમની વચ્ચે જ રાખવાની છે અને તેને શેકવાનું છે. તેની સાથે આપણે એક તમાલપત્ર, 2 લવિંગ અને 1 તજનો નાનો ટુકડો એડ કરી દઈશું. તેને પણ જીરા સાથે શેકી લઈશું. જીરાને શેકાતા બહુ વાર નહીં લાગે. 1 થી 2 મિનિટની અંદર જ એ શેકાઈ જશે. તો સેમ પ્રોસેસ છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખી આ રીતના ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે. જીરું જેમ શેકાશે તેમ તેમાંથી સુગંધ સરસ આવશે. એને શેકાતા આ ઓછી ક્વોન્ટિટી છે એટલે 1 થી 2 મિનિટ જ થશે. તો આ રીતના ચમચાની મદદથી આપણે હલાવતા રહીશું અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો જીરાનો કલર સ્લાઇટલી ચેન્જ થયો છે અને તેમાંથી સરસ સુગંધ પણ આવવા લાગી છે અને બીજા મસાલા પણ તેની સાથે શેકાઈ ગયા છે. આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને જીરાને પણ બીજી પ્લેટમાં કાઢી લઈશું ઠંડુ થવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો આખા ધાણા, જીરું અને બીજા મસાલાને પ્લેટમાં ઠંડા કરવા માટે મૂક્યા છે. એ કમ્પ્લીટલી ઠંડા થઈ જાય પછી તેને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરીશું તેને ગ્રાઇન્ડ કરવા માટે. મસાલા કમ્પ્લીટલી ઠંડા થઈ ગયા પછી તેને મિક્સર જારમાં લઈ લીધા છે. અહીંયા ઓછી ક્વોન્ટિટીમાં ધાણા અને જીરું છે એટલે નાના મિક્સર જારનો ઉપયોગ કરી રહી છું. જો વધારે ક્વોન્ટિટી હોય તો મોટા મિક્સર જારનો ઉપયોગ કરો. પીસતી વખતે એક વાતનું ધ્યાન રાખવું કે કન્ટિન્યુઅસ મિક્સરને નહીં ચલાવવું. આપણે તેને ઓન ઓફ કરીને અથવા તો થોડી વાર ચલાવીને બંધ કરીને ફરી ચાલુ કરીને આનો પાવડર બનાવીશું. જો તમે કન્ટિન્યુઅસ ચાલુ રાખશો તો તેમાંથી તેલ છૂટું પડશે. એનું આપણે પાવડર બનાવવાનું છે એટલે ચીકણું ના થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તેને ગ્રાઇન્ડ કરી લીધું છે. આપણે તેને એક વખત ચેક કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો તેનો આ રીતનો પાવડર બનીને તૈયાર થયો છે અને આપણે ચાળણીની મદદથી ચાળી લઈશું. અને ચાળવા માટે તમે લોટ ચાળવાની ચાળણીનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતના એક મોટું વાસણ અને એની ઉપર ચાળણી મૂકી દઈશું અને તેને ચાળી લઈશું. તેને ચાળ્યા બાદ જે પણ વસ્તુઓ વધી છે ચાળણીમાં તેને ફરીથી મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરી દઈશું અને ફરીથી તેને ગ્રાઇન્ડ કરીને આ રીતનો પાવડર બનાવીશું. ચાળ્યા બાદ આ રીતના ધાણા જીરું બનીને રેડી છે. આપણે સેમ જ પ્રોસેસથી બાકીના ધાણા અને જીરુંને ગ્રાઇન્ડ કરી લઈશું અને આ રીતના ચાળીને તેનું ધાણા જીરું તૈયાર કરીશું.
તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ધાણા જીરું બનીને રેડી થયું છે. આ રીતનો તેનો પાવડર બનીને તૈયાર થયો છે. બજાર કરતાં પણ એકદમ ચોખ્ખો અને સસ્તો આપણો ધાણા જીરુંનો પાવડર બનીને રેડી છે. આ પાવડરને તમે એક વખત બનાવીને આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. તેને એરટાઇટ એક બરણીમાં ભરી અને પછી તેનો ઉપયોગ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ મસાલાની સિઝનમાં તમે આ ધાણા જીરુંની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટ બોક્સમાં જણાવજો તમને આ રેસિપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે.